મિત્રો, તમને ખબર છે બ્રાહ્મણી મૈના પક્ષી, આ પક્ષી તેમના વર્તન અને દેખાવ માટે મૈના તરીકે પ્રખ્યાત છે. બ્રાહ્મણી મૈના પક્ષી સૂકા જંગલ અને ઝાડી ઝોંખરામાં જોવા મળે છે. તે મૂળભૂત રીતે નેપાળ, ભારત અને શ્રીલંકામાં પણ જોવા મળે છે. એમની લંબાઈ 21 સેન્ટીમીટર છે. તેમના ઉપલા ભાગો રાખોડી અને લાલ નારંગી નીચલો ભાગ છે. એમનું માથું કાળી કલગી છે અને પૂંછડી સફેદ હોય છે. તેમનો આહાર સર્વભક્ષી પક્ષી, ફળો અને જંતુઓ હોય છે. નર અને માદા બંને સરખા દેખાય છે. તે વૃક્ષના છિદ્રમાં પોતાનો માળો પોતે જ બનાવે છે. તેમના ઈંડાઓની સંખ્યા 3 થી 4 હોય છે.